ચણા મેથીનું અથાણું બનાવવા માટે આપણે 1 પ્યાલો ભરીને મેથી લીધી છે. લગભગ 100-125 ગ્રામ મેથી છે. અને મેથી કરતાં અડધા આપણે દેશી ચણા લીધા છે, જેને કાળા ચણા પણ કહેવાય છે. ચણા અને મેથીને આપણે 2 વાર ચોખ્ખા પાણીથી ધોઈ લીધા છે અને પછી આપણે એને લગભગ 8 કલાક માટે પલળવા માટે મૂકી દઈશું. આપણે જે મેથી પલાળી હતી એ 8-10 કલાક પછી આપણે મેથીમાંથી બધું જ પાણી આ રીતે કાઢી નાખવાનું અને ચણામાંથી આપણે જે પલાળેલું પાણી છે એ કાઢી નાખવાનું. અને હવે આપણે ચણામાં ખાટું એટલે કે કેરીનું પાણી નાખ્યું છે. જો તમારી પાસે કેરીનું પાણી ના હોય તો તમે આમાં લીંબુનું પાણી પણ નાખી શકો છો. અને આપણે ચણાને આ રીતે લગભગ 2 કલાક માટે મૂકી રાખીશું કે જેથી કરીને ચણામાં ખટાશ આવી જાય અને મેથીમાંથી આપણે પાણી નીકળી જાય. એટલે મેથીને આપણે આ રીતે કોટનની ચાદર પર કે કોટનના કપડા પર આ રીતે પોળી કરી દેવાની અને એને રૂમમાં જ એકદમ કોરી થવા માટે મૂકી દઈશું. અને મેથીની બાજુમાં જ આપણે પલાળેલા ચણાને પણ કોરા થવા માટે મૂકી દઈશું. ચણા મેથીના અથાણામાં આપણે 1 તોતાપુરી કેરી નાખવાની છે. એની માટે આપણે તોતાપુરી કેરીને પહેલાં છોલી લઈશું. કેરીને આપણે છોલી લીધા બાદ આ રીતે એકદમ નાની નાની ચીરી કરવાની અને એકદમ સરસ નાના આ રીતે ટુકડા કરી લેવાના. કેરીના આપણે એકદમ સરસ નાના ટુકડા કરી લીધા છે અને કેરીનો આ જે ગોટલો વધ્યો છે એને પણ આપણે છીણી નાખીશું અને છીણને પાણી કાઢી નાખીને આપણે અથાણામાં જ ઉમેરી દઈશું. આપણી મેથી લગભગ 2 કલાકમાં આ રીતે એકદમ સૂકી થઈ જશે. અને મેથીને જ્યારે આપણે હાથમાં લઈએ ને તો આ રીતે સરળતાથી નીચે પડી જવી જોઈએ, હાથમાં ચોંટવી જોઈએ નહીં. હાથમાં ચોંટે એનો મતલબ એ થાય છે કે મેથીને હજુ સુકાવવાની વાર છે. મેથી જ્યારે આવી એકદમ કોરી થઈ જાય ત્યાર પછી જ આપણે અથાણું બનાવવાની શરૂઆત કરવાની. અને આપણા ચણા પણ એકદમ સરસ સુકાઈ ગયા છે. તો ચાલો અથાણું બનાવવાની શરૂઆત કરીએ. આપણે અથાણામાં જે મીઠું ઉમેરવાનું છે એ મીઠાને આપણે પહેલાં થોડું શેકી લેવાનું, કાચું મીઠું ઉમેરવાનું નહીં. ચણા મેથીના અથાણાને વઘાર આપતા પહેલાં મેથીને આ રીતે કુંડાળું કરી લેવાનું અને કુંડાળાને ફરતે આપણે થોડી હળદર ઉમેરવાની અને 1 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરવાની. અથાણાના વઘાર માટે આપણે સિંગ તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. જેટલી મેથી હતી આપણી એટલું જ સિંગ તેલ છે. જો તેલ પછી ઓછું પડે તો તમે પછી પણ તેલ ઉમેરી શકો છો. અને હવે આપણે ગરમ તેલને ઉમેરીશું. મમ્મી આમાં ધ્યાન શું રાખવાનું? તેલ ગરમ કરી ગરમ જ રેડવાનું અને પછી છે ને તરત જ ઢાંકણ નાખી લગભગ 10 મિનિટમાં આપણું તેલ ઠંડુ પડી જશે. એટલે આપણે ખોલીને મેથી અને મસાલાને આ રીતે મિક્સ કરી લેવાનું. હવે આપણે અથાણામાં લગભગ 2 થી 3 ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. મીઠું શરૂઆતમાં તમારે થોડું ઓછું ઉમેરવાનું અને જરૂર પડે તો તમે પછીથી પણ મીઠું શેકીને ઉમેરી શકો છો. હવે આપણે 2 ચમચી જેટલું પાંદડી મરચું ઉમેરીશું. એટલે આ તીખું હોય કે ના હોય? ના, મોડું હોય. એટલે એકદમ મોડું છે. આ મરચું એકદમ મોડું છે પણ એનો કલર બહુ જ સરસ આવશે. એટલે કાશ્મીરી મરચું ને ટૂંકમાં. હવે આપણે ચણા જે એકદમ સરસ કોરા થઈ ગયા છે એ ચણા આપણે ઉમેરી દઈશું. હવે આપણે 2 ચમચી એટલો અથાણાનો સંભાર, જેને કોરો મસાલો પણ આપણે કહેતા હોઈએ છીએ, એ ઉમેરીશું. હવે આપણે કેરી જેના આપણે નાના ટુકડા કરી લીધા હતા એ ઉમેરી દઈશું અને આપણે બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની.
મમ્મી આમાં ધારો કે તેલ ઓછું પડે, આ મને થોડુંક ઓછું લાગી રહ્યું છે, ઓછું જ છે તો શું કરીશું હવે? ગરમ કરવાનું તેલ, પછી ઠંડુ પડી જવા દેવાનું, પછી રેડી દેવાનું. બરાબર. હવે જે તેલ ઉમેરીએ ગરમ ના ઉમેરાય, ના, ઠંડુ પડવા જ દેવું પડે. ઠંડુ પડવા દેવાનું. આપણે જે ગોટલો વધ્યો હતો, ગોટલાને આપણે આ રીતે છીણ કરી દેવાનો અને છીણને આપણે આ રીતે અથાણામાં ઉમેરી દઈશું. કલર તો એકદમ સરસ આવવા માંડ્યો છે. આવે જ ને. હવે આને શું કરીશું આપણે હવે? અને 2 દિવસ બાદ રહેવા દેવાનું હા, અને પછી બરણી ભરી દેવાનું ચાખી. બરાબર. એટલે મીઠું ઓછું હોય તો ન ખાય, મીઠું ઓછું હોય તો ન ખાય. તેલ નાખવાનું ગરમ કરી. તેલ તો ઓછું છે જ. તો તેલ ક્યારે નાખીશું? 2 દિવસ પછી કે આજે? કાલે નાખીશું, એકાદ દળી જઈશું અથાડે. બરાબર. આપણે આખી મેથીના અથાણામાં 1 દિવસ પછી થોડું બીજું તેલ જરૂર પડશે, એટલા માટે મમ્મીએ થોડું તેલ ગરમ કર્યું હતું અને એ તેલ ઠંડુ પડી જાય એટલે આપણે રેડીશું. મમ્મી તેલ કેટલું જોઈએ આમાં? ડૂબોડું. એટલે ડૂબોડૂબ રહેવું જ જોઈએ. હા, નહીં તો મેથી ફૂગાઈ જાય. જુઓ, આપણે અથાણામાં આ રીતે ડૂબોડૂબ તેલ રાખીશું અને બીજા 1 કે 2 દિવસ હજુ રહેવા દઈશું અને પછી આપણે આને બોટલમાં ભરીને ફ્રીજમાં મૂકી દઈશું. આજે ચણા મેથીના અથાણાને આપણે બનાવે 3 દિવસ થઈ ગયા છે, એટલે આપણું અથાણું એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે અથાણામાંથી થોડું અથાણું કાઢી લેવાનું અને ચાખી લેવાનું. અને જો તમને મીઠું અથવા તો મરચું ઓછું લાગે તો મીઠાને શેકીને ઉમેરવાનું અને મરચું તમે આમ જ ઉમેરી શકો. કેવું છે મમ્મી અથાણું? પરફેક્ટ. એકદમ તૈયાર. ચાલો ત્યારે બોટલમાં ભરી લઈએ. હવે આપણે ચણા મેથીના અથાણાને એક કાચની બોટલમાં ભરી લઈશું. અને બોટલમાં ભરવામાં પણ તમારે એ જ ધ્યાન રાખવાનું કે બોટલમાં પણ તેલ ડૂબોડૂબ રહેવું જોઈએ અને બોટલને તમારે ફ્રીજમાં રાખવાની. આ અથાણાને તમે બહાર સ્ટોર કરી શકશો નહીં. જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો આ વિડીયોને લાઈક કરો, આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરો અને આવી જ નવી નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલ કુકિંગ કુમારને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ.